હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું તો આજે આપણે બનાવીશું લીલા લસણ અને બાજરીના લોટની કઢી। તો એ રીતે મેં આ લીલું સૂકું લસણ લીધું છે, મરચાં લીધા છે, આદુનો ટુકડો, લીમડાના પાન, લીલું લસણ, થોડી મેથી, આખા ધાણા, જીરું અને બાજરીનો લોટ અને દહીં લીધું છે અને રોટિંગ મસાલા। તો કઢી તો દરેકના ઘરમાં બનતી જ હોય છે, પણ તમે મારી રીતે એકવાર ટ્રાય કરજો, તમારી કઢી સરસ બનશે। અને કઢી ડાયટ માટે પણ સારી જ હોય છે, એટલે કઢી તમે ગમે તો ડાયટ કરતા હો તો તમે કઢી ખાઈ શકો છો। તો આપણે અલગ રીતે મસાલો બનાવી અને કઢી બનાવીશું। સામગ્રી એના એ છે, પણ બનાવવાની રીત થોડી અલગ છે। તો ચાલો શરૂ કરીએ। તો પહેલાં આપણે આ રીતે ખલદસ્તો લઈ એમાં ધાણા અને જીરુંને ક્રશ કરી લઈશું। મેં અડધી ચમચી ધાણા અને અડધી ચમચી જીરું લીધું છે। તો આપણે મિક્સરમાં નથી વાટવાનું, આ રીતે આપણે પારા ખોયણી જે આવે છે એમ જ આપણે ક્રશ કરવાનું છે। તો એને આપણે ક્રશ કરી લઈશું। તો તમે જોઈ શકો છો આપણે ધાણા અને જીરું સરસ ખંડાઈ ગયું છે। તમે કહેશો કે ધાણા જીરું આ રીતે ખાંડી લઈએ, એના કરતાં આપણે ધાણા જીરું તૈયાર હોય તે એ લઈએ તો એ રીતે નથી લેવાનું, એ આપણું ઝીણું દળેલું હોય છે। ના, તમે જોઈ શકો છો થોડું કરકરું રાખ્યું છે। અને આ થોડું મેં શેકેલા ધાણા અને જીરું, સોરી મેં પહેલાં કંઈ કીધું નથી, પણ ધાણા અને જીરુંને મેં થોડા શેકી લીધેલા અને એનો આ રીતનો મેં અધકચરો પાવડર બનાવ્યો છે। તો હવે આને આપણે એક નાની કટોરીમાં લઈ લઈશું। હવે આપણે એ જ ખલદસ્તામાં લસણ, 4 કળી લસણ છે, એક લીલું મરચું છે, 6-7 લીમડાના પત્તા છે અને અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો છે, એને પણ આપણે અધકચરા વાટી લઈશું। તો તમે જોઈ શકો છો આપણો આ પણ અધકચરું વટાઈ ગયું છે। લીમડાના પાનની આ રીતે અધકચરા આપણે ક્રશ કરીને લઈશું તો એનો સ્વાદ સરસ આવે છે। તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો આપણે હવે એક બાઉલ લઈશું, એમાં મેં આ 1 વાટકી ઘરનું દહીં લીધું છે, એ આપણે એડ કરી દઈશું। તમે છાશ હોય તો છાશ પણ લઈ શકો। હવે એમાં આપણે બાજરીનો લોટ એડ કરીશું। આપણે બેસન નથી એડ કરવાનું, આપણે બાજરીના લોટની કઢી બનાવીએ છીએ, એટલે મેં 1.5 ચમચી જેટલો બાજરીનો લોટ લીધો છે। હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું। આપણે પાણી પછી એડ કરીશું, આ રીતે પહેલાં બાજરીના લોટમાં દહીં મિલાવી લઈશું તો લમ્સ નહીં પડે અને ફટાફટ મિક્સ થઈ જશે। તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં સરસ બેટર બની ગયું છે। હવે એમાં આપણે પાણી એડ કરીશું। તો મેં 1 વાટકી દહીં લીધેલું ને સામે 2 વાટકી પાણી લઈશ। તમારું જો દહીં મોડું હોય તો તમારે પાણી ઓછું લેવાનું। આ બીજી વાટકી પાણી એડ કરી હવે સરસ મિક્સ કરી લઈશું। તો આપણું કઢી બનાવવા માટેનું આ છાશનું બેટર તૈયાર છે। હવે આપણે વઘાર કરીશું। તો કઢી બનાવવા મેં એક કઢાઈમાં 1 ચમચી ઘી લીધું છે અને થોડું જ આપણે અડધી ચમચી જેટલું જ તેલ એડ કરીશું। હવે એને ગરમ થવા દઈશું। આપણું ઘી ને તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે અડધી નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેટલી મેથી એડ કરીશું। રાઈ અને મેથી તતડવા લાગે એટલે આપણે અડધી ચમચી જીરું એડ કરીશું અને આ બધાને તતડવા દઈશું। આપણી રાઈને તતડી ગઈ છે। હવે જે આપણે આદુ, મરચાં, લસણ અને લીમડાના પત્તાની પેસ્ટ બનાવ્યા તો ક્રશ કરેલું એ આપણે એડ કરી દઈશું અને સાથે આપણે લીલા લસણની કઢી છે એટલે 3 મોટી ચમચી એટલું લીલું લસણ એડ કરી દઈશું। એને આપણે 2 મિનિટ સાતરી લઈશું એટલે લસણની કચાશ દૂર થઈ જાય અને સ્મેલ સારી આવે। તો 2 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે મસાલા કરીશું। તો 1 ચમચી જેટલી હળદર એડ કરીશું। હવે જે આપણે મસાલો બનાવેલો જીરા અને દાણાનો, આખા દાણાનો, એ આપણે અડધો એડ કરીશું અને અડધો આપણે પાછળથી એડ કરીશું। તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશું। મસાલાને પણ આપણે થોડી વાર આ રીતે 30 સેકન્ડ જેવું સાતરી લઈશું। હવે મસાલા સંતળાઈ ગયા છે। હવે જે આપણે આ બેટર બનાવેલું દહીંનું એ આપણે એડ કરી દઈશું ને હવે આપણે સતત હલાવતા રહેવાનું, એટલે આપણું
જે દહીં છે ફાટી ના જાય. ગેસ મીડિયમ કરી દેવાની અને સતત હલાવતા રહેવાની. એટલી સરસ સુગંધ આવે છે. આપણે જે મસાલા મિક્સરમાં નથી ખાંડ્યા ને ખલદસ્તામાં ખાંડીને એડ કર્યા છે એટલે આપણે કઢીને અત્યારથી જ એટલી સ્મેલ સરસ આવવા લાગી છે. હવે આને ઉકળવા દઈશું. તો આપણી કઢી ઉકળવા લાગી છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મેં નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ગળપણ માટે મેં 2 આવડા નાના નાના ટુકડા લીધા છે. ગોળ એડ કરીશું. ઓપ્શનલ છે. જો તમને ગળપણ ના ભાવતું હોય અને ખાટી કઢી ભાવતી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે કઢીને ધીમા ગેસ પર 5 મિનિટ જેવી ઉકળવા દઈશું. જેટલી આપણી કઢી ઉકળશે વધારે એટલો એનો સ્વાદ સારો બેસશે. હવે એને ઉકળવા દઈશું. તો 5 મિનિટ મેં ઉકાળી છે કઢીને. હવે એમાં આપણે આ જે મસાલો બાકી રાખેલો એ આપણે એડ કરી દઈશું. જે જીરું અને સૂકા દાણાને આપણે ક્રશ કરેલા એ એડ કરી દઈશું. એટલી સરસ સુગંધ આવે છે કે તમે માનો નહીં. આજુબાજુવાળા કહેશે કે શું બનાવ્યું છે ઘરમાં. હમણાં જ અમારા બાજુવાળા આવેલા કે આસામાસી શું બનાવ્યું છે ઘરમાં. એટલી સરસ સુગંધ આવે છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે એમાં થોડા દાણા એડ કરીશું ને આપણે હવે કઢીને સર્વ કરીશું. તો આપણી કઢીને મેં સર્વ કરી લીધી છે. એમાં હવે બાજરીના રોટલા સાથે સર્વ કરી છે. અમે આ રીતે બાજરીનો ગોળ કરીને આ રીતે કઢી ખાઈએ છીએ. તમે આને ખીચડી સાથે કે પણ ભાત સાથે પણ ખાઈ શકો છો. એટલી જ સરસ લાગે છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.